हेलो नमस्कार जय श्री कृष्ण हूँ छू तमारो प्रिय खजूर फटाफट लाइव आवी जाओ तो आज चर्चा करिए। आपणे घणा दिवसों पछी लाइव आवी रह्या छे, थोड़ो काम में बिजी हतो, बट तमे बधा बहु सारा हशो, बहु हेप्पी हशो, बहु खुश हशो एवी माताजीने प्रार्थना छे। अने बस हैप्पी रहेवानुं छे, जीवनमां मौज करवानी छे, टेन्शन जरा पण लेवानुं नथी। आपणे घणा दिवसे लाइव आवी रह्या छे, बट लाइव आवानुं पर्पस छे, आजे एक खास पर्पस छे लाइव आवानुं। तमे फटाफट लाइव आवो तो आपणे चर्चा करीए, बधा फटाफट लाइव आवी जाओ तो आपणे चर्चा करीए कि हूँ शुं अने कई बाबते आजे चर्चा करवा जई रह्यो छुं। हल्लो हल्लो बधाने जय माताजी, जय श्री कृष्ण। हूँ छू तमारो प्रिय खजूर। लास्ट चार पांच दिवस थी व्लॉग अपलोड करी रह्यो छू। मने घणा लोको एवुं कीधुं के व्लॉग बहु सारा आवे छे, तमे व्लॉग बनावो, तो ए पर्पस थी ने हूँ व्लॉग बनावुं छू, तो ए व्लॉग जोवानुं भूलता नहीं बधा लोको खास। हवे लाइव आवानुं एक ज कारण छे के एक लेडी छे जे मुंबई थी बिलोंग करे छे, अने लास्ट 21 दिवस थी एमने कोरोना हतो, अने बहु क्रेजी फेन छे अमारा, अने बहु ज अमारा वीडियो जोवे छे, अने एमनी एक सुंदर मजानी इच्छा छे के एमने मारी साथे भविष्यमां काम करवुं छे। मारा यूट्यूब चेनलमां एक रोल एमने जोतो छे, अने बहु पेशनेट छे ए लेडी। एमनी साथे आपणे वात करशुं, मुंबई थी बिलोंग करे छे, तो एमने आपणे लाइवमां लईए, तमारी बधा साथे चर्चा करीए। अने लाइवमां एमने लेवानुं एक ज कारण छे के तमे बधा पण एमना माटे प्रे करजो, एमने सपोर्ट करजो, अने बने त्यां सुधी लोकोने मोटिवेट करता रहेजो। तो आपणे एमने लाइवमां લઈએ છે, એ વ્યક્તિ મુંબઈના છે, એમની સાથે વાત કરીએ। બંધ કરજો અંકલ, ફોન કરો પછી, આઈડી નથી આવી ગઈ સમજ, અમે કોપી પેસ્ટ કર્યું નથી। આ ખાસ મુંબઈથી બિલોંગ કર્યો છે અને અમારા વિડીયો બહુ જોવે છે અને એમની સ્વીટ ઈચ્છા છે। હેલો કેમ છો, તમારી તબિયત કેમ છે? સારી છે, બોલો બોલો। તમે તમે મને લાઈવ માં લીધી, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ સર। તમારું નામ શું છે? રીતુ, રીતુ કોળી। રીતુ કોળી, તમે ક્યાંથી છો બેન? મુંબઈ। મુંબઈ માં? મુંબઈ, મુંબઈ થી। ઓકે, મુંબઈ માં ક્યાંથી? મુંબઈ માં પાકું। અત્યારે જેટલા પણ લોકો લાઈવ જોઈ રહ્યા છે, બધાની વચ્ચે હું તમને પ્રોમિસ આપું છું કે તમારી સાથે 100% હું કામ કરીશ, અને મને પોતાને બહુ ગમશે તમારી સાથે કામ કરવું। થેન્ક યુ સર, થેન્ક યુ સો મચ સાંભળ્યા। ના ના, તમે રડો નહીં, રડો નહીં, તમે જરાય રડો, મને બહુ સારું લાગ્યું તમારી સાથે વાત કરીને, મને આનંદ આવ્યો। હું તમારા કોમેડી પ્રોગ્રામ જોઈને બહુ હસું છું, મને સારું લાગે છે, મારા બોડીમાં કોમેડી આપણે જોઈએ તો આપણું માઇન્ડ ફ્રેશ થાય ને, સારું લાગે બહુ, મને ઘણું સારું લાગે છે। ફર્સ્ટ ટાઈમ લાઈવમાં વાત કરું છું, મેં ક્યારે કોઈની સાથે લાઈવમાં વાત નથી કરી સર। ના ના, તમે મોજમાં રહો, હેપી રહો, તમે ખુશ રહો, અને મેઇન વાત તો એ છે કે તમારી દીકરી આટલું તમારું ધ્યાન રાખે છે, તમારો હસબન્ડ તમારો, બાબુ મારી દીકરી તણે ઘણા મારું બહુ ધ્યાન રાખે છે, મને બહુ ટાઈમ ટુ ટાઈમ જમવાનું આપે છે, સવારે ઉઠીને પણ મને બહુ સરસ નાસ્તો ને આપે છે, મને મને ખાટલામાંથી ઊભી નથી ખાવા દેતા,
મને કહે તમે આરામ કરો અને બધું તમારું ધ્યાન રાખશો. અરે નાના, આટલા આટલા સરસ મજાના દીકરા દીકરી તમારે હોય તો પછી તમારે ટેન્શન લેવાની તો કોઈ વાત જ નથી. તમે ફટાફટ રિકવર થઈ જાઓ. હા જરૂર સર, તમારી સાથે વાત કરીને હવે તો હું બહુ જલ્દી રિકવર થઈ જઈશ. હવે તો એકદમ એનર્જી આવી જશે મારી બોડીમાં. હા હા આવવી જ જોઈએ કે આપણે કામ કરવાનું છે. અરે ફટાફટ. હા જરૂર સર, મને પેલી દવાઓ બહુ આપે ને, ગોળીઓ પીવા દવાઓ બધી, તો એમાં થોડી હું લૂઝ પડી જાઉં છું. હા બહુ બધી મને દવાઓ આપે છે તો એમાં આરામ જરા લૂઝ પડી જાઉં છું. બસ હા હજી શ્વાસમાં તકલીફ છે તમને? હા હજી શ્વાસમાં મને તકલીફ છે. ના ના, તમે ટેન્શન જરાય લ્યો માં. તમે મસ્ત હેપી રહ્યો અને આપણે જરૂર સાથે કામ કરશું, મોજમાં રહેશું. અને ખાસ તમારા માટે હું એક સુંદર મજાની એક પ્રસ્તુતિ પ્રસ્તુત કરું છું. અમારા બચ્ચન સાહેબે એવી ઈચ્છા વ્યક્ત કરી છે કે મારે આ બેન માટે ગીત ગાવું છે, તો તમને ખાસ એ આજે એક થોડુંક એન્ટરટેઇન કરશે બચ્ચન સાહેબ. नमस्कार दिया भैया सज्जनों, मेरे साथ यहाँ और सीट पर है जिसका नाम है खुशी भाई, रितु रितु जी, जी, और यहाँ से कम 1 करोड़ जीत के जाएंगे, मगर उनके लिए हम गाना गाएंगे. यस, तो गाना शुरू किया जाए. कभी कभी मेरे दिल में ख्याल आता है आप जल्दी से ठीक हो जाओ, फिर आ जाओ खजूर बाई के टीम में काम करने के लिए. कभी कभी मेरे दिल में ख्याल आता के जैसे तुझको बनाया गया है मेरे लिए. कभी कभी मेरे दिल में ख्याल તો બસ મોજમાં રહેવાનું, હેપી રહેવાનું અને મસ્ત તમે જલ્દી જલ્દી રિકવર થઈ જાઓ, જેથી કરીને આપણે જલ્દી જલ્દી કામ કરીએ. હવે અમે તમારી વેટ કરીએ છીએ. હવે થેન્ક યુ સર, થેન્ક યુ, ધન્યવાદ તમારો ખૂબ ખૂબ. આને ટેન્શન જરાય તમે લેતા નહીં. તમારી તમારી ટીમને મળીને મને બહુ સારું લાગ્યું. હું યુટ્યુબમાં જોયા કરતી તમારી ટીમને લાઈવ જોઉં છું તો મારું દિલ પ્રસન્ન થઈ ગયું. મને બહુ સારું લાગ્યું તમારી ટીમને લાઈવ જોઈને. તમારી સોસાયટી પણ બહુ સરસ છે, બહુ સરસ મજાની સોસાયટી છે તમારી. તમે હસો છો તો કેટલા સારા લાગો છો. તમે રડો માં તમે હસો. હા, તો હવે કેટલા મારા મિસ્ટર પણ કે તમે હસો, તું રડમાં તું હસતી રહે, હસવામાં તો સારી લાગે છે. મને હોસ્પિટલમાં એડમિટ કરીને હું બહુ લડી કોરોનાથી, મને એમ થયું કે હું નહીં બચીશ, હું મરી જઈશ. મને બહુ તકલીફ થઈ ગઈ હતી કોરોનાની, મને આખું બ્રહ્માંડ દેખાતું હતું. મેં બહુ હિંમત કરી હોસ્પિટલમાં, બહુ જ મેં હિંમત કરી. મને એમ થયું કે હું મારા છોકરાઓથી અલગ થઈ જઈશ. મેં બહુ હિંમત કરી હોસ્પિટલમાં, કોઈ નહોતું મારી પાસે. બહુ ભગવાનનું સ્મરણ કર્યું અને મેં બહુ હિંમત કરી. મને ઘરે આવીને પછી જે આનંદ આવ્યો ને, મને બહુ સારું લાગ્યું. મને એમ થયું કે હું ઘરે જઈ રહી હું, મારા છોકરાઓ હજી એટલા મોટા નથી. મારો દીકરો 22 વર્ષનો છે, મારી દીકરી 20 વર્ષની છે. મને એના લગ્ન પણ કરાવવાના ને, મને બહુ બહુ હોસ્પિટલનું ટેન્શન આવતું હતું. મને બધા ખ્યાલ દિમાગમાં આવતા હતા કે હું કઈ મરી મરી જઈશ તો. ના ના ના, તમને થઈ ગઈ હતી. રડો માં રડો, તમે રડો માં જો તમે રડશો ને, રડીને કોઈ ફાયદો નથી. મેન તો હેપી રહેવાનું છે. મેં આગળ પણ કીધું કે ભગવાને તમને આટલા સરસ મજાના દીકરા દીકરી આપ્યા છે, આટલા સરસ તમને હસબન્ડ આપ્યા છે. હું પોતે તમારી અરે કામ કરવા ઈચ્છું છું. મારે તમારી અરે વિડીયોમાં આવવું છે. તમારી એવી દિલથી ઈચ્છા છે કે તમારે મારી સાથે કામ કરવું છે, તો હું પોતે તમને કહું છું મારે તમારી સાથે કામ કરવું છે. તો હવે તમને ટેન્શન કઈ વાતનું છે? મને કહે હવે હું એકદમ તમને તમને જોયા, તમારી ટીમને જોઈ હવે હું એકદમ સારી થઈ જઈશ. હવે હું દોડવા લાગીશ. યસ, હવે મને બહુ
બહુ સારું લાગશે. હું રોજે 3-3, 4-4 વાગ્યા સુધી તમારા વિડીયો જોયા કરું છું. એટલી બધી દવાઓ પીઉં છું તો પણ હું સુતી નથી. મને મને તમારા બધા વિડીયો કોમેડી ના બચ્ચન સાહેબ ના પછી તમારી પાછળ ભાઈ સાહેબ બેઠા ને એમના તમારા બધાની એક્ટિંગ મને બહુ સારી લાગે. મને મારા મારી બેબીને કે સુઈ જાઓ મને જોવા દો મને સારું લાગે છે. હસવાનું આવે ને તો મને એનર્જી મળે શરીરમાં તો મને બહુ સારું લાગે. પછી કેદારનાથમાં તમે શૂટ કરવા ગયા હતા. કેદારનાથ તમે તમે ચાલીને ગયા ઘોડા પર તમે ત્યાં શૂટ કર્યું. કેદારનાથમાં મહાદેવનું સોંગ બધું મેં જોયું મને બહુ સારું લાગ્યું. અને પહેલા તો એમ થયું હું જ કેદારનાથમાં તમારી ગ્રુપની સાથે છું. મને બહુ સારું લાગ્યું. હું કેદારનાથ નો મોટો ભગત છું, મહાદેવ નો ભગત છું. અને મેઇન વાત કે મેં કેદારનાથમાં શૂટિંગ કર્યું -5 ડિગ્રીમાં. એ સોંગ અમે શૂટ કર્યું છે. સોંગ શૂટ કર્યા પછી અમે જેવા નીચે આવ્યા ને તો અમારી બધી ચામડી છે ને અમારા બધાની ચામડી બળી ગઈ હતી. એટલી એટલી શ્રદ્ધા છે મહાદેવ પ્રત્યે અમારી. અમે એટલું મહાદેવને માનીએ છીએ, ભોળાનાથને એટલું માનીએ છીએ. હું કેદારનાથની યાત્રા શરૂ થઈ ગઈ છે. હું મહાદેવને પ્રાર્થના કરીશ કે તમે જલ્દી રિકવર થઈ જાઓ અને જલ્દી સ્વસ્થ થઈને અમારી સાથે જોડાઈ જાઓ. હું ઉજ્જૈન ગઈ હતી ને મારા છોકરાઓને લઈને મહાકાલેશ્વર, તો ત્યાં બહુ લાઈન હતી. અમારી પાછળ ભાઈ અમને ધક્કા મારી મારીને આગળ જતો હતો. પછી મેં એને કહ્યું કે તું જા ભાઈ આગળ મહાદેવના દર્શન કરી લે, તને દર્શન આપી દેશે. એને મેં આગળ મોકલાવી આપ્યો. એ આગળ ગયો અને પછી પંડિતજી એને તરત મંદિરમાંથી બહાર કાઢી મૂક્યો. અને અમે 4 ફેમિલી, મારો છોકરો, મારી બેબી અને હું અને મારા પતિ, અમે અંદર ગયા ને 4 જણા. તો પછી પૂંજારીએ દરવાજા બંધ કરી દીધા અને અમને એમ કહ્યું કે તમને જેટલી પૂજા કરવી આયા મહાદેવની એટલી કરો. અમારે આયા બધું સાફ સફાઈ કરવાનું છે. તમે અહીંયા ઉભા રહ્યો ભોળેનાથ પાસે. એ ફર્સ્ટ ટાઈમ અમે ગયા ને તારે અમારી સાથે થયું. મહાદેવે અમને ત્યાં 15 મિનિટ એમની પાસે, મહાકાળે એમની પાસે અમને 4 જણને અને 3 પંડિતને રાખ્યા. અને મારો મારો આત્મા પ્રસન્ન થઈ ગયો. મને થયું ફર્સ્ટ ટાઈમ હું ઉજ્જૈન આવી અને ઉજ્જૈન આવીને મારા મહાકાળની પાસે હું 20 મિનિટ રહી મારા છોકરાઓને મારા ઘરવાળાને લઈને. તો મને બહુ આનંદ આવી ગયો. કેમકે મેં ખૂબ ખૂબ મહાદેવને ધન્યવાદ કર્યો કે આનાથી મોટો આશીર્વાદ મારા જીવનમાં કાંઈ નથી. મહાદેવથી વિશેષ કોઈ છે નહીં. મહાદેવથી પ્રભુત્વ ધરાવનારા વ્યક્તિ કે પ્રભુત્વ ધરાવનારા ભગવાન કોઈ નથી. મહાદેવ સમસ્ત જગ્યા પર છે અને તમને જેટલી આસ્થા મહાદેવમાં છે, મહાદેવ તમારા બધા ધારેલા કાર્યો પૂરા કરશે. તમે બસ ખાલી કેદારનાથને યાદ કરી લેજો. તમને કેદારનાથ જલ્દી સારા કરી દેશે અને જલ્દી અમારી સાથે વિડીયોમાં કામ કરવા લાયક કરી દેશે. હા, ધન્યવાદ. તમારું મેં ઉજ્જૈનનું જોયું છે. તમે ભાંગ પી ગયા હતા. હા, મને તમે લોકોને બધાને નશા થઈ ગઈ હતી. તમે ભાંગ પી ગયા, પાન ખાઈ ગયા, પછી તમને લોકોને બહુ નશા થઈ ગઈ હતી. મેં જોયું, મને મને સારું લાગ્યું. હું કેવું છે ખબર, હું જયારે ઉજ્જૈન ગયો ને ત્યારે મને મારા જીજાજીએ શું કીધું ખબર, કે ઉજ્જૈન એવી નગરી છે ને કે બહુ ધ્યાન રાખવું પડે. હવે વિચાર કરો કે એવું પ્રી પ્લાન્ટમાં બધું થઈ ગયું કે અમે ભાંગ પી લીધી અને ભાંગ પીધા પછી તમે મીઠું ખાવ તો તમને તરત ચડે છે. અમારો ઉજ્જૈન થી જવાનો પ્લાન હતો. કેવું હોય છે, કોઈ બી કલાકાર છે ને એ ઉજ્જૈનમાં રાત નથી રોકાતું. રાત એટલા માટે નથી રોકાતું કેમ કે ઉજ્જૈનમાં એક જ ગોડ છે, એક જ બાપ છે, એક જ સર્વસ્વ છે, એ છે મહાદેવ. એનાથી વિશેષ સેલિબ્રિટી કોઈ નથી ઉજ્જૈનમાં. એટલે અમે લોકો એવો વિચાર કર્યો કે આપણે ઉજ્જૈન છીએ અને ઉજ્જૈન થી આપણે ઇન્દોરમાં અમે લોકોએ હોટલ લીધી હતી. એટલે ઉજ્જૈનમાં દર્શન કરીને અમે સીધા ઇન્દોર જતા રહીશું એમ. હવે અમે લોકોએ ભાંગ પી લીધી, ભાંગ પીધા પછી અમે પાન ખાઈ લીધું, બિસ્કિટ ખાઈ લીધા અને અમને ચડી ગઈ. હવે એ વ્યક્તિ અમને મૂકવા આવે છે, જે વ્યક્તિને અમે ઓળખતા જ નતા, ક્યારેય મળ્યા નતા. એ વ્યક્તિનું નામ હતું આશુતોષ. મહાદેવના 108 નામમાંથી એક નામ છે આશુતોષ. એ વ્યક્તિ અમને મૂકવા આવે છે, ઘર સુધી, હોટલ સુધી એ મૂકી જાય છે. હવે એ વ્યક્તિ અમને મળ્યો ન હોત અને અમે લોકો ડાયરેક્ટ ગાડી લઈને નીકળી ગયા હોત ને તો અમારો શું હાલ થાત. મેં જોયું, કેમ કે મહાદેવ તમારી જોડે હતા, મહાદેવ તમારી સાથે હતા. એટલે મહાદેવ તમને ક્યાંય ભટકવા ન દે, મહાદેવ તમારું ક્યાંય નુકસાન ના કરે. તમે એમના ધામમાં હતા, એ બધું જોઈ. આપણે એને નથી જોઈ શકતા પણ એમને આપણે બધેને જોઈ છે.
અને આપણે એના ભગત જોઈએ તો એ આપણું પૂરી તરહ ધ્યાન રાખે, એ ક્યાંય ભગત ને ભટકવા ના દે, એનું બાપ હાથ પકડીને એને ઘર તરફ મહાદેવ પહોંચાડી દે. તમારી બહુ સાચી વાત છે, તમે બહુ રાઈટ બોલો છો. મહાદેવ એટલે મહાદેવ છે ને, મહાદેવના ચારે હાથ મારી ઉપર છે. મારી સાથે જેટલા લોકો ખરાબ કરીને ગયા, બધા ખોવાઈ ગયા, મારી સાથે જેને સારું કર્યું છે એનું હંમેશા સારું થયું છે. અને મેં મારા ફાધર ઓલવેઝ મને એવું કહેતા કે હંમેશા જીવનમાં લોકોનું સારું કરવાનું, સારું વિચારવાનું, ક્યારેય કોઈનું ખોટું નહીં કરવાનું, ગરીબોના ક્યારેય પૈસા નહીં લેવાના, ગરીબોને ક્યારેય હેરાન નહીં કરવાના. એટલે તને કોઈ કોઈ તને હેરાન નહીં કરી શકે. એટલે જે લોકોનું સારું વિચારે છે એનું હંમેશા સારું જ થાય છે. હા, મેં ભોળાનાથના ઉપવાસ ઘણા બધા કર્યા તો મને ભોળાનાથ મળ્યા. મારા મારા ઘરવાળા બહુ સારા છે, ભગવાનનું માણસ છે બહુ, એટલે બહુ મારું ધ્યાન રાખે અને મને બહુ જ પ્રેમ કરે છે. હા, ગુસ્સામાં અગર એને કાંઈક બોલી દઉં ને તો એ હસતા હસતા વાતને કાઢી નાખે. એ બહુ સારા છે મારા ઘરવાળા. મેં એમ પણ બધા ઘરવાળા છે ને એવા જ હોય, એમને ઘરવાળી નું માનવું જ પડે, નકર પછી ખાવા મળે ને. હા, એમ તો મને ગુસ્સો આવે પણ હું ખાવાનું પેલા દઉં, ભૂખા ના રાખું, જમાડું તો હું પેલા. એ મારા જ છે ને એ. હા, મને તમારી સાથે વાત કરીને બહુ સારું લાગ્યું. તમારો ખૂબ ખૂબ આભાર. અને હવે અત્યારે તમે આરામ કરો, તમે જરાય ટેન્શન લેતા નહીં, આપણે જલ્દી મળશું અને જલ્દી વિડીયોમાં કામ કરવાનું છે. બટ હવે તમારે શું કરવાનું છે, ટેન્શન જરાય લેવાનું નથી. તમને કોઈ પણ તકલીફ હોય તો મારો નંબર મેં આપ્યો છે, મને યાદ કરજો. કઈ બી જરૂર હોય તો મારો નંબર મેં આપ્યો છે, મને એની ટાઈમ યાદ કરજો. બટ ટેન્શન જરાય લેતા નહીં. મારા બાબાને મળો, મારી બેબીને, મારા બાબાને મળો. આપો આપો. અમારું તુષાર છે. કેમ છો સર? જય માતા. સરસ સરસ મહેનત કરો, મસ્ત કરો. અને તમે ખરેખર તમારા મમ્મીએ તમારા બહુ વખાણ કર્યા કે તમે બહુ ધ્યાન રાખો છો એમનું. તો તમે મોજમાં રહો, હેપી રહો અને ટેન્શન જરાય લેતા નહીં. કાઈ પણ જરૂર હોય તો અમે એની ટાઈમ યાદ કરજો. થેન્ક યુ સર. મને સારું લાગ્યું તમારી સાથે વાત કરીને. હવે રાત્રે મને નીંદર સારી આવી જશે. હા, ના ના, ટેન્શન જરાય લેતા નહીં. તમે ચાર ચાર બજા સુધી તમારા કોમેડી જોયા, હવે રાત્રે હું સારાથી નીંદર આવી જશે મને. હા, સપનામાં તમે આવશો મને, કેમકે તમારી સાથે જલ્દી જલ્દી રિકવર થઈ જાવ અને જલ્દી આપણે મળીએ છીએ. ઠીક છે. તમારી સોસાયટી પણ બહુ સારી છે. મને તમારે પેલી બેલા બેલા અને બીજી નું શું નામ? બેલા અને જોની. ક્યાં છે? જો અત્યારે બધા ગુંડી છે બેલા છે ને, ગુંડી છે. અમારા મારા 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 મમ્મી ની ત્યાં પણ એલસા છે, બહુ મોટી જબર છે. કઈ બ્રિન્જ ની જર્મન શેફર્ડ છે. મારા મમ્મી ની ત્યાં એલસા નામ છે એનું, એલસા. એટલી મોટી છે. હું આવીશ ને, તો એ છો એ આપણે ફિમેલ ડોગી ને મળવા જશું અને આપણે જરૂર એની સાથે બી એક બે રીલ કે વિડીયો બનાવશું. ઠીક છે. જરૂર સર, જરૂર. અને તમે તમે હવે ટેન્શન લેતા નહીં, રડવાની કોઈ જરૂર નથી, મોજમાં રહે અને આપણે જલ્દી મળ. હા, ઘરમાં ખાવા તે ખીચડી નથી તો એ મારી બેરી સમજતી નથી, તો એ મારી બેરી સમજતી. પણ હું તો સમજુ છું, હું તો મારા ઘરવાળાને બધું ખાવાનું આપું છું. તમે તમે કીધું ને તો આજે હું એક સોંગ ગાયેલો મારો. હા, ગાયેલો હોય તમે. તમે તમે સારી ખીચડી બનાવો છો મેં જોયું. હા, હું સ્પેશિયલ આ સોંગ તમારા માટે ગાઉં છું, તમારા માટે. થેન્ક યુ સર. જોઈને તને રોજ જાગું.
ટેવેન લાઈને રોજ જાગુ હે જોઈને તને રોજ જાગુ ટેવેન લાઈને રોજ ભાગુ અરે ઘરે આવીને રોજ થાકુ બાદે બાદ રોજ જોપુ હું ગઈ દઉં પાત આ મચાની એ ચાની માની એ ચાની માની કમા ખમાતે ખીચડી નથી તોય મારી બેરી મજી ના દીએ વાલા ઘરમાં ખાવાતે ખીચડી નથી તોય મારી બૈરી સમજતી નથી તોય મારી બૈરી સમજતી નથી જાનુ મારી રીસાણી છે બપમ બપમ ગાડી લેવા ચાલતી નથી કાય મને કેતી નથી એ બોલતી નથી ચાલતી નથી કાય મને કેતી નથી એ મનમાં એ મુજાણી મને મેં હું પણ મારા મિસ્ટર ને કહું છું મને ગાડી લઈ દો મને તમારી જોડે તમે ડ્રાઇવિંગ કરો અને હું તમારી બાજુમાં બેસું મને મારું સપનું છે મારા મિસ્ટર ને બહુ કયા કરું કે જો આ ગાડી નું ગીત મને કાર લઈ દો અને ચલાવવાનું તમારી બાજુમાં બેસું પણ કન્ડિશન એવી નથી ને તો એનો દેવ છે તમે આટલું સારું કામ કરો છો ને મેઇન તો તમારા દીકરા દીકરી તમારા હસબન્ડ એટલા કેરિંગ છે એટલે ટેન્શન લેવાની કોઈ જરૂર નથી એ બહુ ધ્યાન રાખે કે મારા છોકરાઓ મારા મિસ્ટર બહુ મારું ધ્યાન રાખે મારા મિસ્ટર ને જ્યારે ખબર પડી ને કે મને કોરોના છે તો એમને રોવાઈ ગયું એમને એમને આઘાત લાગી ગયો ને બહુ એમને ટેન્શન આવી ગયું મારી વાઈફ ને કોરોના થયું પણ એમને એમને છોકરાઓએ મારું બહુ ધ્યાન રાખ્યું મને હોસ્પિટલમાંથી ઘરે લાગ્યા ને તો મારું બહુ જ ધ્યાન રાખ્યું હજી પણ મારું ધ્યાન રાખે છે એના પપ્પા ને છોકરાઓ બહુ મારું ધ્યાન રાખે છે જમવાનું કઈ પણ મળ્યું તો ફટાફટ આપે મમ્મી ના ઘરે થી ટિફિન આવે હા મમ્મી ભાઈ ભાભી બધા મારું બહુ ધ્યાન રાખે છે તમને આટલું સારું ફેમિલી મળ્યું છે તમે ટેન્શન જરાય લેતા નહીં અને હું તમારી સાથે ઓલવેઝ છું મારી જ્યારે પણ તમને ક્યારે ક્યાંય જરૂર પડે તો એની ટાઈમ મને યાદ કરજો આપણે ચોક્કસ ટચમાં રહીશું તમારું ધ્યાન રાખજો તમે અને મેઇન તો છે કે તમે ટેન્શન લેતા નહીં અને મેઇન આરામ કરો તમને હજી બોલવામાં તકલીફ પડે છે શ્વાસ લેવામાં તકલીફ પડે છે તો થોડું ઓછું તમે બોલવાનું રાખો મેઇન કેમ કે તમને બોલવામાં બહુ તકલીફ પડે છે એટલે બને ત્યાં સુધી તમે આરામ કરો બાકી આપણે કામ કરવાનું છે 110%. હા કામ કરીશ હા યસ તમારી જે મને તકલીફ થાય છે તમારી જે છે ને મારી સાથે કામ કરવાની એ પૂરી થઈ જશે એટલે તમે ટેન્શન છોડી દો થેન્ક યુ સર હા બરાબર ધન્યવાદ બાકી ટેન્શન લેતા નહીં મારા મિસ્ટર આવ્યા બહુ ભગવાન નું માને છે બહુ સારા છે આપો આપો ભગવાન નું માને છે મારા મિસ્ટર આ બહુ સારા છે બહુ મને પ્રેમ કરે છે એમને કેમ છો મને બસ મજામાં તમારું નામ શું જીતુભાઈ જીતુભાઈ કેમ છો ભાઈ તમારા પહેલા તો આટલા બધા વખાણ કરે છે તમારા ધર્મપત્ની તમને આટલો પ્રેમ કરે છે અને મેઇન તો છે તમે એક એક્ઝામ્પલ છો લોકો માટે કે જેની પત્નીઓને કોરોના થાય છે કે જેમની પત્ની બીમાર હોય છે અને તમારી જેવા જે હસબન્ડ હોય છે જે આટલું સરસ પોતાની પત્નીનું ટેક કેર કરે બહુ મોટી વાત છે અને તમારાથી શીખવા લાયક વસ્તુ છે આ ધન્યવાદ તમે કહો છો પણ હું નહીં ધ્યાન રાખીશ તો એનું કોણ છે એ તો બધા ભાગી જશે તો મારે જ મેઇન કરવાનું છે જયારે હું કેરિંગ કરીશ તો જ બચ્ચાઓને હિંમત આવશે તો બચ્ચાઓ પણ હિંમત ના કરી શકે બહુ સાચી વાત મારે તો એને સહભાગી થવું જ પડે બહુ સાચી છોકરાઓને કહી ટીવીમાં તમને કહ્યું જો ખજુરભાઈનું તો તમને હું લગાવી આપું હું બધા તમારા કોમેડી રિપીટ રિપીટ કોમેડી બધી જોયા કરું રિપીટ રિપીટ જોયા કરું તમારા સોંગ બધા રિપીટ જોયા કરું પેલું કેદારનાથમાં તમે સોંગ કેટલું સરસ બનાવ્યું એ તો હું જોયા કરું છું હા તમે કેદારનાથમાં કેવી રીતના ચડ્યા હા ત્યાં તમે રોકાણ તમારી સ્કિન બધી તમારા લુકની બધી સ્કિન ફાટી ગઈ હા તમે ત્યાં સોંગ બનાવ્યા ઋષિકેશમાં તમે સોંગ બનાવ્યું બધું મેં જોયું હા
તમારી કોમેડી હમણાં જ તે હું તમારો લાઈવ આવ્યા પેલા તમારો પેલું બુટ પોલિશ નું છે ને, બુટ પોલિશ કરો તમે, કોમેડી હું જોઈ રહી હતી તમારા લાઈવ આવ્યા પેલા. આપણે જલ્દી મુંબઈમાં મળીએ છીએ, કેમ કે કોરોનાના કેસ બહુ ઓછા થઈ રહ્યા છે, લોકો જલ્દી જલ્દી થઈ રહ્યા છે, એટલે આપણું બધી વસ્તુ હવે બધું સોર્ટ આઉટ થવાનું છે, એટલે તમારે ટેન્શન નથી લેવાનું, આપણે જલ્દી મળીએ છીએ મુંબઈમાં. વેલકમ. બરાબર, સ્વાગત માટે હંમેશા તૈયાર રહીશ. બસ બાકી ટેન્શન બહુ સારું લાગશે. મારી એલ્સાને મળાવીશ તમને, મારી એલ્સાને તમને મળાવીશ, મારી ડોગી પપ્પાને ત્યાં છે ને મોટી જબર. ના ના, પાકું પાકું મળશું આપણે, અને તમે હેપી રહેજો, મોજમાં રહેજો, ખુશ રહેજો, અને હું જલ્દી તમારી સાથે મળીશ અને આપણે જલ્દી ટચમાં રહીશું બેન, ઠીક છે? ધન્યવાદ તમારો. ચાલો, ધ્યાન રાખજો. જય માતાજી. જય જય માતાજી. જય મહાદેવ. જય માતાજી. જય માતાજી. જય માતાજી. તો આ હતા રીતુ મેડમ મુંબઈ થી, અને કેટલું સરસ ફેમિલી, કેટલા કેરિંગ હસબન્ડ, કેટલા કેરિંગ છોકરાઓ, આટલું સરસ રીતે પોતે રિકવર થઈ રહ્યા છે. અમારા વિડીયો હું એમની સાથે વાત હજી કરવા ઈચ્છતો હતો, બટ એમને થોડીક તકલીફ આવી રહી હતી શ્વાસ લેવામાં, એટલે પછી મેં કીધું કે બેટર છે થોડો આરામ કરી લે, પોતે પોતાનું હેલ્થનું ધ્યાન રાખે. અને હું બધાની વચ્ચે એમને કહું છું કે આપણે જરૂર કામ કરશું સાથે, એમની સાથે જરૂર કામ કરશું અને એમને સપોર્ટ કરશું. અને એમની દિલી ઈચ્છા છે, એકચ્યુઅલી રોજ અમારા વિડીયો જોવે છે, અમને 24 કલાક યાદ કરે છે. અને આવી કોરોના જેવી પરિસ્થિતિમાં જ્યારે અમે નિમિત્ત બનીએ છીએ લોકોના, કે લોકો અમારા વિડીયો જોઈને મોટિવેટ થાય છે, અમારા વિડીયો જોઈને કઈ શીખે છે, અમારા વિડીયો જોઈને પોતાનો ટાઈમ સ્પેન્ડ કરે છે, તો હું દિલથી અને વટથી એવું કહી શકીશ કે આ જે કોરોના કાળની અંદર અમે લોકોને મદદરૂપ થયા, અમારો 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 જન્મ સફળ થઈ ગયો. શું કેવું તરુણ? ખરેખર. અને પબ્લિકનો પણ એવો સપોર્ટ અમને જે બી અમને મળે તેમ કે તમારા વિડીયોઝમાં લોકડાઉનમાં મેં તમારા જ વિડીયો જોયા છે, તો અમને એમ થાય કે ખરેખર આપણે જે મહેનત કરી છે ને એમાં કોઈ ડાઉટ નથી, ખરેખર પબ્લિકને અમે જે મહેનત કરી એનો અમને ખરેખર રિવર્ટ મળી ગયું. ના, હું આ વાત હું કરીશ કે જ્યારે 22 તારીખે લોકડાઉન પડ્યો, મેં ટીમ મેમ્બરો સાથે ડિસ્કશન કર્યું કે 2 મહિના 3 મહિના લોકો, અમને ઓલવેઝ એવું હતું કે 2 મહિના કોરોના રહેશે, વધી વધીને 3 મહિના રહેશે. અમે લોકો ડિસિઝન લીધું કે આપણે થ્રુ આઉટ કામ કરીએ, લોકો ઘરે બેઠા છે, અત્યારે પબ્લિકને આપણી જરૂર છે, આપણે જેટલા ભાગશું, જેટલા લોકો માટે મહેનત કરશું, જેટલા પબ્લિક માટે સમર્પિત થશું, આપને એટલું જ લોકોનો પ્રેમ મળશે. અને અમે લોકોએ એ દિવસથી કામ ચાલુ રાખ્યું. ટચવુડ, તમે અમારી યુટ્યુબની હિસ્ટ્રી જોઈ શકો છો, અમે થ્રુ આઉટ વિડીયો બનાવ્યા છે, ગેપ નથી અમારો, અમે થ્રુ આઉટ કામ કર્યું છે, થ્રુ આઉટ લોકડાઉન અમે લોકોને કામ કર્યું છે, લોકોને અમે એન્ટરટેન કર્યા છે. તો બસ તમારો પ્રેમ જોઈએ છે, તમારો સપોર્ટ જોઈએ છે, તમે આવી રીતના અમને પ્રેમ આપતા રહેજો, આવી રીતના અમારું મનોબળ વધારતા રહેજો. બાકી ભૂલચૂક થઈ હોય કોઈ પણ સમાજને, કોઈ પણ સંસ્થાને, કે ક્યાંય પણ કોઈ જગ્યા પર અમારી ભૂલચૂક થઈ હોય તો અમને નાના દીકરા સમજીને માફ કરી દેજો. માણસ માત્ર ભૂલને પાત્ર, ઘણી વખત માણસોથી ભૂલ થઈ જાય છે, એવી રીતના અમારાથી બી ભૂલ થઈ હશે, તો જે લોકોને કઈ બી જાતનું અમારું ખોટું લાગ્યું હોય તો અમને માફ કરી દેજો. બાકી કામ ચાલુ રહેશે, આવી રીતના જ કામ કરતા રહીશું, તમને આવી રીતના જ એન્ટરટેન કરતા રહીશું, જ્યાં સુધી શ્વાસ છે ત્યાં સુધી કામ કરતા રહીશું. તમે સપોર્ટ કરતા રહેજો, અમારા વ્લોગ પણ આવતા રહેશે, વ્લોગ બી લોકોને બહુ ગમી રહ્યા છે, તો વ્લોગ પણ બનાવશું. શું કહો છો તરુણભાઈ, આપણે વ્લોગ બનાવીએ, શું કહો છો તમે? વ્લોગ્સ લોકોને બહુ ગમી રહ્યા છે, લોકોને એવું, લોકોનું એવું કેવું છે કે તમે જે રોજિંદા જીવનમાં લાઈફ જીવી રહ્યા છો, તમે જે બધી વસ્તુ બતાવો છો, ઇન્ફોર્મેશન આપો છો, એ ક્યાંક ને ક્યાંક લોકોને એક્ઝામમાં કે લોકોને જનરલ નોલેજમાં બહુ કામ આવે છે. તો બસ આ પણ ચાલુ જ રહેશે, કેમ કે આમાંથી લોકોને કંઈ શીખવા મળે છે, તો એ કરવું બહુ સારું છે. આ માણસ ફ્રેમમાં વાટો કુદાકા મારે છે, બોગસ ગુરાણીયા. પોતે આ ટૂલ લઈ ધીમે ધીમે ચાલીને પોતે આ ટૂલ લઈ અને આવી ગયો.
આમ ખસકતો ખસકતો કે ભાઈ મને ક્યાંક લ્યો, તો ભાઈ લઈ લીધા છે તમને. શું બોલો, શું કેવું છે? હેલો, કેમ છો? નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. તો આપણા ગુજરાતમાં બે દિવસ પહેલા જે આફત આવી હતી, જેમ કે વાવાઝોડું, વરસાદ, એવી રીતના એ બધું વયું ગયું. કેમ કે આ બધું ભગવાન જોઈ રહ્યા હતા કે આ બધું નીચે હુંવાલી રહ્યું છે, હું આટલું મારી આવું, જે બધું એટલે બધું સરવાળે લાવી દીધું. જે નાળિયાના ભાવ વધી ગયા હતા, જે મોસંબીના ભાવ વધી ગયા હતા, એ બધું રસ્તા પર લાવી દીધું ભગવાને. તો હું એમ જ કહેવા માંગીશ કે બધા ધ્યાન રાખજો પોતપોતાનું અને બધાને. તમે તમે નોટિસ કર્યું છે આ માણસ કેટલી તૈયારી કરીને આવ્યો લાઈવમાં બોલવા? તો બરાબર નારેડીના ભાવ ના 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 તૈયારી હું કરી, હું તો એક્સરસાઇઝ કરીને આવ્યો. તમને બહુ આ રીતે અમે ઓળખીએ છે. જ્યારે કઈ સ્પીચ આપવાની હોય કે સ્ટેજ પર જવાનું હોય તો મહેશ દાદા આમ ખૂણામાં બેહીને પેલા ચર્ચા કરે કે મારે આ બોલવું છે ને તે બોલવું છે ને ફલાણું, અને અત્યારે આવ્યા ને સ્માર્ટલી આવીને બોલે છે નારિયેળીના ભાવ વધી ગયા છે. એ તો બધી અલગ વસ્તુ છે, એ તો હું તમારી પાસેથી સ્ક્રિપ્ટ લેવા આવું છું. આ સ્ક્રિપ્ટ નથી, આ બધી રંટાઈમાં આ બહુ મોટો રોલ માણસ છે, આને ઘણાના રોલ બનાવ્યા છે, એટલે આ માણસ થી ચેતીને રહેજો બધા. મારી જિંદગી બગાડી નાખી છે આને, પ્રેમ માં મને પાડી ને. બધી વસ્તુ ખોટી છે, રોંગ છે. તમે કેટલા લોકો પ્રેમ માં પડ્યા? મારી જેવા કેટલા લોકો પ્રેમ માં પડ્યા? તમારા જેવા પડ્યા છે, મેં કોઈને નથી. મારું નામ ક્યાંય નહીં. તમારા હાલમાં કોઈ તમે છે કોઈના લોહમાં? ના ના, કોઈના લોહમાં છો? અત્યારે ગાંડા છાજો કે ગાંડા થેસો છાવો તો કહી દેજો. કોઈ મોતીડો બતીડો છે ધ્યાનમાં તો કયો અમને. હવે લાઈવ હું એન્ડ કરું છું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો બસ સપોર્ટ કરતા રહેજો. લાઈવ ઘણા દિવસ પછી આપણે આવ્યા છીએ, તો કીપ સપોર્ટિંગ, કીપ વોચિંગ. બધા લોકોને ફરી પાછા મળાવી દઈશ. મિસ્ટર બચ્ચન આઈએ આપ ઇધર. તો આ છે મિસ્ટર બચ્ચન સાહેબ, આમ આવું પડશે. અત્યારે જે બેન ને આપણે લાઈવ માં લીધા, શું કેશો એમને? એમને એજ કહીશ કે ભાઈ, 12 જ્યોતિર્લિંગ માંથી પેલું જ્યોતિર્લિંગ છે સોમનાથ. દાદા ને હું શ્રાવણ મહિનો આવશે એટલે એમને માટે હું 11 બીલીપત્ર ચડાવી મહાદેવને પ્રાર્થના કરી કે બેન જલ્દી સારા થઈ જાય અને જલ્દી ખજીભાઈ ની ટીમમાં આવે એમનું સ્વાગત છે. વાહ ભાઈ વાહ, થેન્ક યુ સો મચ. આવો બંદર. તો આ છે જેકી, જે રાજકોટ થી બિલોંગ કરે છે અને બહુ મહેનતી છોકરો છે અને અમારી ટીમમાં બહુ સારું કામ કરે છે. વાંદરાનું કેરેક્ટર જેકીભાઈ કરી રહ્યા છે અને મારા પોતે બહુ પ્રિય છે, કેમ કે ખૂબ મહેનત કરે છે. કોઈ પણ કલાકાર હોય, નાનો કલાકાર હોય, મોટો કલાકાર હોય, પોતાની મહેનતથી આગળ આવતો હોય છે અને આ કલાકાર એવો કલાકાર છે કે જે ઓલવેઝ તડકાની અંદર કામ કરતો હોય છે. તો જેકી શું કહેશો? બસ મજામાં. ખજુરભાઈના આશીર્વાદ કે મને સપોર્ટ આપ્યો. હું એક નાનો માણસ છું, ફ્રૂટની રેકડી ભરતો. ના ના બોલો, જે મજા આવે બોલો. આમાં આ પબ્લિક આપણી છે, ટેન્શન તમને જે મજા આવે બોલો. તમારા મેરેજ કરવાના બાકી છે તો પબ્લિક ની વચ્ચે એ બી બોલો કે કોઈ હારી વ્યવસ્થિત ભણેલી ગણેલી છોકરી હોય તો બી કયો. મેરેજ તો કરવાના બાકી છે. ઓકે, પણ અમે ને ખજુરભાઈ મોહા એક તળાજા ગામમાં મહિલા હતા ઇવેન્ટમાં, ન્યાથી મને કેચઅપ કરી લીધો. હનુમાન જયંતિના દિવસે અમારો વાંદરાનો પહેલો જ શૂટ હતો. એ પાઠ અમે અમરેલીમાં ઉતાર્યો, ત્યારથી હું ખજુરભાઈ ભેગો છું. આ વચ્ચે લોકડાઉન નડી ગયો એટલે થોડોક આગળ પાછળ અમે થઈ ગયા. પણ વાંદરા બધા મારા ગાડિયા, હું જેને લઉં તો બધા મારા ગાડિયા કરીને વિયા છે. એનું હું એનો તો શું કહે, વાંદરા એ ગાડિયો કર્યો. ના ના ભાઈ, જેકી તો મારો પ્રિય છે. બટ થેન્ક યુ સો મચ જેકી, કીપ સપોર્ટિંગ, કીપ વોચિંગ. અને જેકી અમારી સાથે છે, અમારો ભાઈ છે અને ખાસ તો મહેનતી છોકરો છે. જે પણ કામ આપો છો દિલથી અને ઈમાનદારીથી કરે છે અને હકીકતમાં જે લોકો ઈમાનદાર હોય ને એ વ્યક્તિ હંમેશા આગળ આવે. યસ, ને આજના વિડીયોમાં પણ જોરદાર મહેનત કરી અને બહુ સરસ આજે પણ કામ કર્યું એને. અત્યારે જેટલા લોકો અમને જોઈ રહ્યા છે બધા લોકોને ખાસ કહેવાનું કે સવારે 9:30 વાગે અમારો વિડીયો આવવાનો છે. નહીં, સવાર 9:30 કે 11 આવી જાય. હમણાં બે એડિટ કરવા બે જેવો થઈ જાય. નહીં, પેલું અપ્રુવલ બાકી છે. આવશે 10:30 વાગે. વધ્યું તો આપણે 10:30 નું રાખીએ, પણ વિડીયો કાલે આવે છે તો જોવાનું ભૂલતા નહીં.
ટાઇટલ શું છે? ગરમીમાં કેરી. ગરમીમાં કેરી. તો અમારો કેરી વાળો ફર્સ્ટ વિડીયો છે, જોવાનું ભૂલતા નહીં. મેં અત્યાર સુધી કેરી વાળો નથી બેનો, તો કાલે એ જોવાનું ભૂલતા નહીં. બીજી એક વાત કે ઘણા લોકો અમારા જે વ્લોગ બનાવો ખીચડીનો, એમાં ઘણા લોકો કહેતા કે તમે જે વાંદરાનો રોલ કરે છે ને, વાંદરો વાંદરો શા માટે કયો છો? પણ તમને બધાને કહી દઉં, અત્યારે લાઈવમાં 1700 લોકો જોવે છે. એક વ્યક્તિને, એટલે કે જેકીને જ ગમે છે કે મને તમે વાંદરો જ કયો? ના ના, તો આનો હું જવાબ હું આપીશ. મારું નામ છે ને, બહુ સરસ નામ છે મારું, નીતિન. ઓકે, બટ મને હર એક વ્યક્તિ અત્યારે ખજૂર થી નથી બોલાવે છે. અને ખજૂર છે ને, એ આપણી ભાષામાં ખજૂર એટલે થોડુંક નેગેટિવ થાય કે એ ખજૂર અહીંયા આવો, એ ખજૂર અહીંયા આવો, એ ખજૂર, એ ખજૂર જેવી શું વાત કરે છે. બટ હું અત્યારે પ્રાઉડલી કહું છું કે લોકો મને ખજૂર કહી ને નીતિન કરતા વધારે ગમે છે. તો જે લોકો વાંદરો બાંદરો કરે, ડઝન્ટ મેટર ફોર અસ, આપણે એ બાબતમાં કોઈ જરૂર જવાની જરૂર નથી. બટ મેઇન વાત એ છે કે તમે કોઈ પણ કેરેક્ટરને આગળ વધારો છો ને, પછી એમના માટે કેરેક્ટર ફેમસ થઈ જાય છે. મારા માટે જેકી, ભલે મારા માટે જેકી ઓલવેઝ વાંદરો રહેશે, કેમ કે હું એને દિલથી પ્રેમ કરું છું અને એનું કેરેક્ટર મને પસંદ છે. વાંદરાનું કેરેક્ટર કોઈના બાપની તાકાત નથી કે એની જેવું કેરેક્ટર કોઈ કરી શકે. ગુજરાતમાં નહીં, ઇન્ડિયામાં નહીં, વર્લ્ડમાં નહીં. હું એઝ અ ખજૂરભાઈ તરીકે મારો પોતાનું ઓપિનિયન આપું છું કે વાંદરાનું કેરેક્ટર કોઈના બાપની તાકાત નથી કે જેકી જેવું કોઈ કરી શકે. તો જેકી, લવ યુ ફોર દેટ. અને મારા માટે તું જેકી નથી, મારા માટે ઓલવેઝ વાંદરો છો. જે કેરેક્ટર જેનાથી ફેમસ થાય છે ને, એ નામથી જ ઓળખાવું જોઈએ. અને લાલાભાઈ છે તો લાલાભાઈ લાલાથી જ ઓળખાય છે. લાલાનું સરસ નામ છે તરુણ, તો એ બી તરુણ નહીં પણ લાલા તરીકે જ ઓળખાય છે. મહેશ દાદા ને ટિંડોરી કહે છે લોકો, તો ટિંડેરીથી ફેમસ છે. તો બસ આવી રીતના સપોર્ટ કરતા રહેજો, અમારા વિડીયો જોતા રહેજો. કાલે સવારે 10:30 વાગે અમારો વિડીયો આવવાનો છે, કેરી વાળો વિડીયો આવવાનો છે. તે જોજો, સપોર્ટ કરજો, પ્રેમ આપજો, દિલથી લોકોની મદદ કરજો. જે લોકોને જરૂર છે એ લોકોને મદદ કરજો. અને વ્લોગ અમારા જલ્દી જરૂરથી આવવાના છે. જે લોકોને મદદની જરૂર છે, જે લોકોને કઈ જાતની ટેન્શન છે, પ્રોબ્લેમ છે, જરૂર અમને ઇનબોક્સ કરજો. બાકી સપોર્ટ કરતા રહેજો અને બસ જીવનની અંદર હસતા રહેજો, હસાવતા રહેજો. અને મળીએ છીએ નવા લાઈવ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જે લોકોને લાઈવ નથી લીધા, માફ કરજો. લાઈવ પાછા નેક્સ્ટ ટાઈમ હું લઈશ. લાઈવ ન લેવાનું કારણ એક જ છે કે આજે સ્પેશિયલ આપણી સાથે જે બેન હતા, રીતુબેન, એમને કોરોનાની તકલીફ ચાલી રહી છે, શ્વાસ લેવામાં તકલીફ આવી રહી છે અને ધીરે ધીરે રિકવર થઈ રહ્યા છે. આપણે લાઈવ આવવાનું કારણ એક જ હતું કે એમની સાથે વાત કરીએ, એમની સાથે ચર્ચા કરીએ, થોડા મોટિવેટ કરીએ. અને એમની દિલી ઈચ્છા એવી છે, એમનો ડ્રીમ છે કે હું એમની સાથે એકવાર કામ કરું. જીગલી અને ખજુની ટીમ સાથે કામ કરવા માંગે છે. તો આટલા લોકોની વચ્ચે હું પ્રોમિસ આપું છું કે હું જરૂર તમારી સાથે કામ કરીશ, તમને અમારા વિડીયોમાં લઈશ અને બહુ સારું કેરેક્ટર આપણે કરશું, સારું કામ કરશું. બટ તમે અમને પ્રોમિસ આપજો કે તમે ખુશ રહેશો, હેપી રહેશો, અમારા વિડીયો જોતા રહેજો. બાકી જીવનમાં મોજ કરવાની છે, ટેન્શન કોઈને લેવાનું નથી. કોરોના છે, કોરોના કોઈ કાળ નથી, જતો રહેશે. જલ્દી મળીએ છીએ આપણે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.